नमो तस्स भगवतो रहतो सम्मा सम्बुद्धस्स नमो तस्स भगवतो रहतो सम्मा सम्बुद्धस्स नमो तस्स भगवतो रहतो सम्मा सम्बुद्धस्स। दयानो महासागर जेनी दयालु दृष्टि समग्र सृष्टिना जीवो माटे अनंत छे। जल पृथ्वी एने आकाशना संयुक्त जुओ जेना मंगलमय मित्रों खुश थई गया, जेमने शाश्वत ब्रह्मांड ने समानता मानवता एने मित्रता नो उपदेश आपो। आवा दयालु महासागर ने हूँ तथागत भगवान बुद्ध ने नमस्कार करू छू, जेथी ब्रह्मांड ना तमाम जुओ वच्चे मित्रतानी लागणी उत्पन्न थाय एने ते कायम टकी शके। जेमनु मनुष्य ने शिखवता भिक्खु संघ नी स्थापना करीने सनातन ब्रह्मांड ने मानवतानो नवो मार्ग आपो, आवा पवित्र पवित्र तथागतना भिक्खु संघ ने हूँ नमस्कार करू छू। हूँ तथागत भगवान बुद्धना पवित्र भिक्खु संघना सारा स्वास्थ्य माटे प्रार्थना करू छू। आदरणीय धम्म उपासक धम्म छोकरो यानी धम्म छोकरी बाड़क ने हूँ शुभेच्छा पाठवू छू। आज मैं धम्म उपदेश भारतीय गुजराती भाषा में आपवानो प्रयत्न करू छू। कदाच केटली भूलो होय कृपा करीने समझो। हूँ भारतीय होवाना कारणे भारतनी तमाम भाषाओने आदर करू छू। बस करीने गुजराती मने वधु मान छे। मने गुजराती भाषा में विशेष रस होवाथी हूँ घना वर्षों सुधी गुजरात में रहीने गुजराती भाषा सीखी छू। ज्ञान मेळवा माटे भाषा ने समझता शीखू खूबज महत्वपूर्ण छे। गुजरात राज्य में बौद्ध धर्मना प्रचार एने प्रचार प्रसार ने जोईने मने खूब संतोष थयो छे। बोधिसत्व डॉक्टर बाबा साहेब आंबेडकर एने तथागत भगवान बुद्धनो विशेष उल्लेख करवामां आयो छे। गुजरातीओ में तेमना खूब स्वास्थ्य घेरा वेचे एने गुजरात में बौद्ध धर्मनी संस्कृति घनी सारी छे। महाराष्ट्रनी पवित्र भूमि नालासोपारा मुंबई एने गुजरात में पण सम्राट चक्रवर्तीनो वसवाट छे। एने हूँ मानु छू के ज्या तथागतोनी धम्म छे त्या बधी समृद्धि ऊभी थाय छे। एने आ वात साची छे। एने सौथी महत्वनी वात ए छे के गुजराती भाषामां धम्मनो प्रचार करता मने खूब आनंद थाय छे। हूँ मारा तमाम गुजराती धम्म भाईओ अने बहेनोने खूब सारा स्वास्थ्यनी शुभेच्छा पाठवू छू। हूँ तथागतने वंदन करू छू एने मारा धम्म भाईओने हमेशा सारा स्वास्थ्यनी कामना करू छू। बधा धम्म पामी छके तेवी लागणी व्यक्त करी छे। तथागत भगवान बुद्धना धम्ममां पोताना स्वास्थ्य अंगे खूब सारी उपदेशो छे। भगवान बुद्धने संदेश छे के दरेक व्यक्ति ए पोताना स्वास्थ्यनुं ध्यान राखवू जोईए। एने दरेक व्यक्ति माटे आ समझवू खूब ज महत्वपूर्ण छे। तथागत भगवान बुद्धे जीवनभर जनहितनो संदेश आप्यो के व्यक्तिए पोताना जीवनने सुखी बनावा माटे पोतानो मार्ग शोधवो जोईए। दुःख उभ्यू थया पछी एनो उकेल शोधवो जरूरी छे। एनो अफसोस नहीं पण विलाप करवो।
તથાગતે તેમના ધમ્મો ઉપદેશોમાં હંમેશા ઉપાસકોને પોતાનો માર્ગ શોધવાનું કહ્યું હતું. લાલચ ઉત્પન્ન કરવી એ દુઃખ ઉત્પન્ન કરવું છે. વ્યક્તિએ હંમેશા લાલચથી મુક્ત રહેવું જોઈએ. તથાગત ભગવાન બુદ્ધે દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે આર્ય અષ્ટાંગિક માર્ગ આપ્યો છે. જો દરેક વ્યક્તિ પંચશીલ અને આર્ય અષ્ટાંગિક માર્ગનું અનુસરણ કરે તો તેના તમામ દુઃખોનો નાશ થાય છે. તથાગત બૌદ્ધ ધર્મમાં વાસ્તવિકતા વધુ મહત્વપૂર્ણ છે. તથાગત ધર્મમાં કોઈ કાલ્પનિક માર્ગ બતાવવામાં આવતો નથી. કાલ્પનિક જીવન એ અજ્ઞાન જીવન છે. તથાગત ભગવાન બુદ્ધનો ધર્મ વૈજ્ઞાનિક છે અને વિજ્ઞાન મિથ્યાનો હોઈ શકે. 2500 વર્ષોથી તથાગતોની ધર્મ માનવતા અને માનવ જીવનને સુખ તરફ દોરી રહ્યો છે. આપણે જીવાનું જોઈએ કે તથાગત બુદ્ધના ધર્મમાં કાલ્પનિક ખોટા માર્ગ અને માનવ જીવનના સંપૂર્ણ વિનાશોને જીવ લેન સંદેશ નથી, પરંતુ માત્ર સત્ય છે. ભગવાન બુદ્ધનો સંદેશ સૃષ્ટિમાં રહેલા દરેક જીવના હિત માટે છે. તથાગત ભગવાન બુદ્ધની કૃતિઓમાં સમાનતા અને ભાઈચારા છે. મનુષ્યો વચ્ચે મતભેદો અને દુશ્મનાવટ પેદા કરવાનો ધર્મમાં કોઈ સંદેશ નથી. જે ધર્મ માનવતા હિતના કલ્યાણ માટે હોય તેમાં ઊંચી નીચી જાતિનો ભેદભાવ ન હોય અને ભગવાન બુદ્ધના ધર્મમાં સમાનતા હોય. આજે વિશ્વમાં જે લોકો તથાગત ભગવાન બુદ્ધના ધર્મને સ્વીકાર કરે અને તેનું પાલન કરે છે તેઓ આજે ખૂબ જ ખુશ છે. જ્યારે હું તથાગત ધર્મનો અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મેં વિદેશ પ્રવાસ કર્યો, ખાસ કરીને થાઈલેન્ડમાં રહ્યો. થાઈલેન્ડમાં બૌદ્ધ ધર્મની અભ્યાસ કરતી વખતે મને એક વિશેષ ધર્મ વિશે જાણવા મળ્યું. થાઈ ધર્મના ઉપાસકો હંમેશા ધર્મ માટે તત્પર હોય છે. કેટલાક ધર્મ ઉપાસકે ધર્મ પ્રત્યે એટલો આદર હોય છે કે તેને શબ્દોમાં મૂકવું મુશ્કેલ છે. થાઈલેન્ડના બૌદ્ધો બુદ્ધના ધર્મનું ચુસ્તપણે પાલન કરે છે. બુદ્ધના દરેક વિચારોનું પાલન કરે છે અને તેની થાઈલેન્ડ ખૂબ જ સુખી દેશ છે. તથાગત ભગવાન બુદ્ધના ધર્મની ઉત્પત્તિ ભારતમાં થઈ હતી, પરંતુ આજે ભારતીય લોકો ભગવાન બુદ્ધના ધર્મનું પાલન કરતા નથી. એને તેથી જ ભારતમાં સમાનતાનો નાશ થયો છે. જાતિ સંઘર્ષ છે. ધર્મ અને જાતિય નામે માણસો વચ્ચે મતભેદો ઉભા થઈ રહ્યા છે. આજે આપણે ભારતીયોને બુદ્ધ ધર્મની જરૂરી છે. તેના કરતા વધુ સમગ્ર વિશ્વને તેની જરૂરી છે અને તે આપણ બધા ભારતીયો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે આપણ લોકોને ભગવાન તથાગતના ધર્મનું આચરણ કર્યું નથી ત્યાં દુઃખ ઊભું થયું છે. પછી તે કોઈ પણ દેશ હોય કે પ્રાંત, માત્ર દુઃખ જ ઊભું થયું છે. આજે માનસ માટે, તેના કલ્યાણ માટે ધર્મ જ એકમાત્ર માર્ગ છે. દરેક વ્યક્તિએ આ માર્ગને
અનુસરવો જોઈએ. અનુસરતા પહેલા ધર્મના ઉપદેશો જાણવું જરૂરી છે. તથાગત ભગવાન ગૌતમ બુદ્ધના ધર્મમાં કોઈ પાખંડ નથી, કોઈ ભ્રમણ નથી. બધું પ્રકૃતિના નિયમોનું પાલન કરે છે અને તમામ જીવોના હિત માટે છે. માનવ કલ્યાણ માટે તથાગત ભગવાન બુદ્ધ દ્વારા આપવામાં આવેલ પંચશીલાનું પાલન દરેક મનુષ્ય કરવું જરૂરી છે, તો તે સુખી થશે. ભગવાન બુદ્ધે મનુષ્યના કલ્યાણ માટે, તેના સારા સ્વાસ્થ્ય માટે, તેના સમગ્ર જીવન સુખ માટે પંચશીલનો માર્ગ આપ્યો છે, જેનું પાલન દરેક વ્યક્તિએ કરવું જોઈએ. તથાગતને માનવ કલ્યાણ માટે પ્રથમ મહોર મારી છે કે હું પછુ હિંસા નહીં કરું. તથાગત ભગવાન બુદ્ધ દ્વારા આપવામાં આવેલી બીજા શીલ હું ચોરી નહીં કરું, તે ખૂબ જ મહત્વપૂર્ણ શીલ છે. તથાગત ભગવાન બુદ્ધે જે ત્રિંજુ મસ્તક આપ્યું છે તે માનવ કલ્યાણ અને સુખ ખાતર હું અનૈતિક આચરણ નહીં કરું. તથાગત ભગવાન બુદ્ધે માનવ કલ્યાણ માટે આપેલી ચોથી મોહર હું જો હું બોલીશ નહીં, હંમેશા સત્ય બોલું. તથાગત ભગવાન બુદ્ધ દ્વારા આપવામાં આવેલ પાંચમી મુદ્રા હું કોઈ પણ નશાકારક પીનામાં વ્યસ્ત રહીશ નહીં. જો દરેક વ્યક્તિ પંચશીલનું પાલન કરે છે તો બધા લોકો સુખી થશે. પંચશીલ સાથે આર્ય અષ્ટાંગિક માર્ગ તથાગત ભગવાન બુદ્ધ દ્વારા આપવામાં આવ્યો છે. તથાગત ભગવાન બુદ્ધ દ્વારા આપવામાં આવેલ આર્ય અષ્ટાંગિક માર્ગ એ જીવનના તમામ દુઃખોના વિનાશના માર્ગ છે. બધાએ તથાગત ભગવાન બુદ્ધના પંચશીલ અને આર્ય અષ્ટાંગિક માર્ગને અનુસરવો જોઈએ. ભગવાન બુદ્ધનો આર્ય અષ્ટાંગિક માર્ગ શું છે તે સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આર્ય એટલે શાશ્વત, સત્ય, અષ્ટાંગિક એટલે આઠ અંગોથી ભરેલું. તથાગત ભગવાન બુદ્ધ દ્વારા આપવામાં આવે આર્ય અષ્ટાંગિક માર્ગ સાચા સંતાવાદી વિચારનો માર્ગ છે અને મધ્યમ માર્ગ છે. આર્ય અષ્ટાંગિક પથમાં ભગવાન બુદ્ધે સૌપ્રથમ સમ્યક દ્રષ્ટિ વિશે ઉપદેશ આપ્યો હતો. સમ્યક દ્રષ્ટિ એટલે કે મધ્ય દૃષ્ટિ એટલે કોઈ પણ ક્રિયા કરતી વખતે તેનું સાચું સ્વરૂપ જાણવું, કોઈ પણ કાર્ય કરતી વખતે વ્યક્તિએ સાચા સ્વરૂપને ઓળખવું જોઈએ. મધ્ય કર્મ કરવું એ યોગ્ય ક્રિયા છે, જેનો અર્થ છે મનમાં ઉદ્ભવતી ઈચ્છાઓ અને સંકલ્પોના સાચા સ્વરૂપને તમામ પાસાઓમાં ઓળખવું. સમ્યક વાણીએ મધુર અવાજમાં સત્ય બોલવું જોઈએ, એટલે કે અવાજમાં સંયમ રાખવો જોઈએ, કોઈની સાથે કઠોર ન બોલવું, કોઈએ તર્ક અને શાનપણના સંયોજનથી બોલવું જોઈએ. યોગ્ય ક્રિયાઓ કરવા માટે, મધ્યમ કાર્ય કરવા માટે,
દરેક વ્યવહાર યોગ્ય રીતે કરવા માટે અન્ય અને અધિકારીઓની લાગણીઓને ઠેસ ન પહોંચે તેવા કાર્યો કરવા યોગ્ય